नमस्कार दर्शक मित्रों, गुजरात राउंडअप साथे हूं जय पटेल, आपनुं स्वागत करूं छूं। बुलेटिन की शुरुआत करीशुं भूकंपना आंचकाना समाचारनी साथे। कच्छना रापरमां भूकंपनो आंचको अनुभवायो छे, जे रिक्टर स्केल पर तीव्रता तेनी 5 नोंधवामां आवी छे। त्यारे रिक्टर स्केल पर भूकंपनी तीव्रता 4 नोंधाई छे। 7:14 भूकंपनो आंचको अनुभवायो हतो कच्छना रापरनी घटना। रापरथी 25 किलोमीटर दूर भूकंपनुं केन्द्र बिंदु नोंधायुं छे। एक મહત્વના સમાચાર લઈશું જે ભુજથી મળી રહ્યા છે। ભુજમાં અકસ્માતની ઘટના ઘટી છે। ભુજ ખાતે ભુજના સુખપર માનકુવા રોડ પર અકસ્માત સર્જાયો છે। એસટી બસ અને બોલેરો કાર વચ્ચે ટક્કર થઈ હતી, ત્યારે અકસ્માતમાં 5 લોકો ઈજાગ્રસ્ત થયા છે। ભુજની આ ઘટના કે જ્યાં અકસ્માત સર્જાયો છે, એસટી બસને અકસ્માત નડ્યો છે, જેમાં 5 જેટલા વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે। તો ઈજાગ્રસ્તોને भूजनी हॉस्पिटल में खसेड़वामां आव्या छे। भूजना सुखपर मानकुवा रोड पर अकस्मात सर्जायो छे। एसटी बस अने एक ट्रक वच्चे अकस्मात सर्जायो छे के जेमां 5 व्यक्तिओने इजाओ पहोंची छे। तमाम इजाग्रस्तोने सारवार माटे भूजनी हॉस्पिटल में खसेड़वामां आव्या छे। समाचारोमां आगळ जोईशुं। रूपाणी सरकारना 5 वर्षनी पूर्णतानी उजवणी सामे कोंग्रेसे राज्यव्यापी देखावो अने प्रदर्शनो शरू कर्या छे। त्यारे बनासकांठाना पालनपुर सहित पाटण अने तापीमां पण कोंग्रेसना दिग्गज नेताओनी अध्यक्षतामां ठेर ठेर विरोध कार्यक्रमो योजाया हता। पाटण जिल्लाना सिद्धपुरमां सरकारना सुशासनना उत्सवनो कोंग्रेस द्वारा विरोध प्रदर्शन करवामां आव्यो। सिद्धपुरना कोंग्रेसना धारासभ्य चंदनजी ठाकुरनी आगेवानीमां कोंग्रेसना कार्यकर्ताओ अने आगेवानो द्वारा मामलतदार कचेरी विरोध प्रदर्शन करवामां आव्यो हतो। त्यारे भाजप सरकारमां मोंघवारी, बेरोजगारी तेमज पेट्रोल डीझलना भाव वधारा जेवा अनेक मुद्दाओ साथे सिद्धपुर कोंग्रेस द्वारा कार्यक्रम आपी विरोध करवामां आव्यो हतो। पाछला 25 वर्षथी भारतीय जनता पार्टीनुं गुजरातमां शासन चाले छे। आजे ए तो ए लोको उजवणी करी रह्या छे। उजवणी शेनी करी रह्या छे ए ज मारो सवाल छे। उजवणी कोरोनानी महामारीमां बेड ना पहोंचाड्यो, ऑक्सिजन ना पहोंचाड्यो, समयसर लोकोने सारवार पूरी ना पाड़ी, शिक्षणनी हालत कथळी गई, देशमां व्यापार नीति तूटी गई, जीएसटीना नामे लोको लूंट फैलावे, गाममां डीजल पेट्रोलना नामे डीजल पेट्रोल आजे 3,000 रुपये तेलनो डब्बो पहोंच्यो अने गेसनो बाटलो आजे 450 कोंग्रेसना शासनमां मळतो हतो। तापी जिल्लामां कोंग्रेसना महिला सुरक्षा अभियान अंतर्गत कार्यक्रम योजायो हतो। आ कार्यक्रम भाजप सरकारना सुशासन दिनना विरोधमां योजायो हतो। आ प्रसंगे परेश दानाणी सहित आगेवानो हाजर हता। परेश दानाणीए सरकार पर आकरा प्रहारो कर्या हता। मीडियाने संबोधन करती वखते परेश दानाणी सहित कोंगी आगेवानोनी पोलीसे अटकायत। देशमां नारीनुं शक्ति स्वरूपे पूजा थती हती, ए ज देशमां गांधी अने सरदारना गुजरातमां महिलाना स्वाभिमान ने सत्तानी एड़ीए कचड़वानुं काम थई रह्युं छे। क्यांय सरकारमां बैठेला लोको महिलाना स्वाभिमाननुं रक्षण करवामां निष्फळ नीवड्या छे। महिलाना नुं स्वास्थ्य जोखममां छे, महिलानुं शिक्षण जोखममां छे। आज कुपोषणना कारणे, भूखमराना कारणे महिलाओनुं कुपोषण वधतुं जाय छे। पालनपुरमां कोंग्रेस द्वारा महिला सुरक्षा अभियान कार्यक्रमनुं आयोजन करायुं। जो कि कार्यक्रम की शुरुआत पहला ज पुलिस घटनास्थले पहुंची थी और पुलिस कांग्रेस साम सामे थया हता। जो कि आ समय नगरपालिका विपक्ष नेता अंकिता ठाकुर उग्र बनिया था और अगाउ 4 वर्ष की बाड़ा साथ थे दुष्कृत्य बनाव की रजूआत करी, तो कांग्रेस से काला वावटा साथ विरोध प्रदर्शन कर्यु हतु। गुजरात सरकार मुख्यमंत्री और नायब मुख्यमंत्री 5 वर्ष की उजवणी करवामां आवी रही है, त्यारे
पाटण जिल्लाना सिद्धपुरमां नर्सिंग कॉलेजमां नारी गौरव दिवसनी उजवणी करवामां आवी हती। सिद्धपुर तालुकाना 5 सखी मंडळोने 1-1 लाख रूपियानो चेक तेमज तालुकाना 5 तेमज सिद्धपुर नगरपालिकामां आवता 10 सखी मंडळोने सेक्शन लेटर सुपरत करवामां आव्या हता। आ प्रसंगे प्रांत अधिकारी सुप्रिया गांगुली, तालुका विकास अधिकारी एजाज राजपुरा, पाटण जिल्ला उपप्रमुख जशुभाई पटेल, नगरपालिका प्रमुख कृपाबेन आचार्य उपस्थित रह्या हता। આણંદમાં રાજ્ય સરકારના 5 વર્ષના શાસનની ઉજવણી અંતર્ગત નારી ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી। આ અંતર્ગત ટાઉન હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ઉપસ્થિત રહ્યા હતા। મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા મહિલાઓને બેંક ધિરાણ આપવામાં આવશે, ત્યારે આણંદ જિલ્લાના 10 સખી મંડળને આનો લાભ મળશે। મોરબીમાં સરકારના 5 વર્ષની ઉજવણીના ભાગરૂપે વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત સરકારના શ્રમ અને રોજગાર મંત્રી દિલીપકુમાર ઠાકોરની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું। આજે નારી ગૌરવ દિવસ નિમિત્તે મોરબી એપીએમસી ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો, તો આ કાર્યક્રમમાં હોદ્દેદારો નેતાઓ હાજર રહ્યા હતા। સૌના વિકાસના ઉત્સવ અંતર્ગત ગ્રામ વિકાસ વિભાગ, શહેરી વિકાસ વિભાગ તથા મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા નારી ગૌરવ દિવસ વગેરે કાર્યક્રમનું આયોજન રખાયું હતું। આજે 4 ઓગસ્ટના ગ્રામ્ય વિસ્તારના 38 અને શહેરી વિસ્તારના 70 એમ જોઈએ તો 108 જગ્યાએ અત્યારે મહિલા ઉત્કર્ષ યોજનાના કાર્યક્રમ આજ રોજ થયા છે। સોમનાથમાં મહિલા ઉત્કર્ષ યોજના અંતર્ગત નારી ગૌરવ દિવસની ઉજવણી કરાઈ। રાજ્યના કેબિનેટ મંત્રી જયેશભાઈ રાદડિયાના અધ્યક્ષ સ્થાને ઉજવણી કરવામાં આવી। મહિલા ઉત્કર્ષ યોજના અંતર્ગત રૂપિયા 3.7 કરોડની વગર વ્યાજની લોનના ચેકનું વિતરણ કરવામાં આવ્યું, અને આ સાથે જ રૂપિયા 41 લાખના ખર્ચે તૈયાર થયેલા 10 આંગણવાડીનું લોકાર્પણ કરાયું। નારી ગૌરવ દિવસ સમગ્ર રાજ્યની અંદર નારી ગૌરવ દિવસના ભાગરૂપે આજનો કાર્યક્રમ થયો છે। આજે ગીર સોમનાથ જિલ્લા ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં યોજાયો। સુરતની ગજેરા શાળામાં મંજૂરી વિના ધોરણ 6-8ના વર્ગો ચાલુ રાખવા મુદ્દે મંત્રી જયદ્રથસિંહ પરમારે મૌન સેવ્યું। બોટાદમાં રાજ્ય સરકારના 5 વર્ષના શાસનની ઉજવણી અંતર્ગત આયોજિત કાર્યક્રમમાં મંત્રી જયદ્રથસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા। આ દરમિયાન સુરતની ગજરા શાળામાં નિયમભંગ મામલે તેમણે બોલવાનું ટાળ્યું હતું। આ સાથે જ અમિત ચાવડાએ કરેલા આક્ષેપ મુદ્દે પ્રશ્ન પૂછતા તેઓએ ચાલતી પકડી હતી। આજે આ સુંદર કાર્યક્રમનું આયોજન આપણી બોટાદની પવિત્ર ભૂમિ ઉપર થયું છે। 9 દિવસ અલગ અલગ વિભાગોના અલગ અલગ કાર્યક્રમો થવાના છે, અને છેક છેવાડાના વ્યક્તિને રાજ્ય સરકારની યોજનાનો લાભ મળે, વિકાસના કામોના ભૂમિપૂજન, લોકાર્પણના એવા વિવિધ કાર્યક્રમો આપણી રાજ્યની સરકારે રાખ્યા છે। દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામ ખંભાળિયામાં ટાઉન હોલ ખાતે નારી ગૌરવ દિવસની ઉજવણી કરાઈ। દરમિયાન શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ઉપસ્થિત રહ્યા, સાથે જિલ્લા કલેક્ટર, જિલ્લા પંચાયતના પ્રમુખ તેમજ ભાજપ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા। રાજ્યભરમાં 10,000 સખી મંડળ જૂથોને પ્રત્યેક જૂથને વગર વ્યાજે 1 લાખ રૂપિયાની સરકાર દ્વારા આપવાની જાહેરાત કરાઈ। નારી ગૌરવ દિવસની ઉજવણી છે, ગુજરાતની 10,000 સખી મંડળ જૂથોને પ્રત્યેક જૂથને વગર વ્યાજની 1 લાખ રૂપિયાની મદદ, આ પ્રકારનું સાચ અર્થની અંદર મહિલાના ઉત્કર્ષ માટેની યોજના, મહિલા એ પુરુષ સમોવડી માત્ર ભાષણમાં ન રહે, વાસ્તવમાં થાય એના માટેના પ્રયત્નો, પુરુષની સાથે જ કામ કરે, આર્થિક કમાણી કરે, વિવિધ ક્ષેત્રોમાં એ સબળ નારી પુરવાર થાય એના માટે સ્ટેજ તક પુરવાર કરવા માટે રાજ્ય સરકારે આયોજન કર્યું છે।
बनासकांठा जिल्लामां 2013 बगोदरा आंगणिया पेढ़ीमां लूट करनार मुख्य सूत्रधारने पोलीसे झड़पी पाड्यो छे। पालनपुर तालुकाना काणोदर गाम करोड़ोनी लूट करी हती त्यारे आरोपी महेसाणा हिम्मतनगरना पालनपुरमां बकरा चोर गेंगमां पण शामिल हतो। राजस्थानना सांचोरना गुनामां पण शामिल हतो। आरोपीने पोलीसे पकड़ी वधु तपास हाथ धरी छे। गीर सोमनाथ जिल्लाना वेरावळ शहेरमां लगावायेल केमेराओनी मददथी गरफोड़ चोरीना त्रण गुनाओनो भेद पोलीसे उकेली नाख्यो छे। थोड़ा समय पहला वेरावळ शहेरमां जुदा जुदा त्रण चोरीना बनाव बन्या हता, जे बाबते पोलीसे बरोडानी कुख्यात सिकलीगर गेंगने झड़पी पाड़ी हती। तो बीजी तरफ पोलीसे गरफोड़ चोरीना केसमां वधु एक आरोपीनी धरपकड़ करी ₹3,18,625 नो मुद्दामाल जप्त करी वधु तपास हाथ धरी छे। शहाबुद्दीन मसरखान दाईमा, तो इसको इसने यहाँ पर हमारे एक ये वाड़न सोसाइटी है, वाड़न सोसाइटी में भी इसने जो है एक गरफोड़ करी थी, एक विकास पैलेस में करी थी और एक जो है एक बैंक मैनेजर के यहाँ से चोरी करी थी। इन तीनों का एमओ मैच होता था और तीनों का एमओ में यही था कि जो ये इसके पास एक अपने इक्विपमेंट इसने कुछ कस्टमाइज करके बना रखे थे जिसके बेसिस पे ताला तोड़ता था। आजादी 70 वर्ष बाद पण झालावाड़ पंथक में केटला गामों एवा पण छे के ज्यां स्थानिक लोगों ने पानी माटे वलखा मारवा पड़े छे। धांगध्रा तालुकाना रावड़िया वदर गामे भरचोमासे पानी माटे स्थानिकों ने रझड़पाट करवो पड़े छे। अहीं छेल्ला केटलाक वर्षोथी तळाव पण खालीखम जोवा मळे छे, साथे ज स्थानिकोने पीवाना पानी माटे जे ते खेतरमां आवेला बोरमांथी पानी भरवा रझड़पाट करवो पड़े छे। तो वळी बीजी तरफ केटलाक बोरनुं पाणी पण पीवा लायक न होवाथी न छूटके रुपया खर्च करी फिल्टर पाणी मंगावुं पड़े छे। ખેડાના ડાકોરમાં રહેણાંક વિસ્તારમાં એક મકાનને હોસ્પિટલ બનાવી કમર્શિયલ ઉપયોગ કરવામાં આવતા સોસાયટીના રહીશોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો। સોસાયટીના રહીશોની ફરિયાદ છે કે તેમની સોસાયટીમાં પ્રવેશ કરતા જ પહેલા મકાનમાં હોસ્પિટલ બનાવીને રહેણાંક વિસ્તારમાં તેનો કમર્શિયલ ઉપયોગ થઈ રહ્યો છે। હોસ્પિટલને કારણે સોસાયટીના રહીશોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે। મહત્વનું છે કે હોસ્પિટલને સીલ કરવાનો આદેશ છેલ્લા 2 વર્ષથી આપવામાં આવ્યો છે, તેમ છતાં આદેશનું કોઈ જ પાલન થતું નથી। ડાકોર નગરપાલિકાના ચીફ ઓફિસરે 2020 સુધી કોઈ ના કાર્યવાહી કરતા તમામ સોસાયટીના રહીશો આ હોસ્પિટલની ખૂબ ગંદકી, કેવી ગંદકી, નાના બાળકોને લઈને આવે સવારે બહાર અમારા રસ્તાઓમાં જાહેર રસ્તા ઉપર શૌચાલય બેસી જાય, ગામડાના પબ્લિકો રાતે પણ થઈ ગયા સોસાયટીમાં આવીને બેસી જાય છે, અમારા ગમે ત્યાં આવીને પાર્કિંગ કરી દે, અમે એ પાર્કિંગ દ્વારા ગમે તે મૂકીને જતા રહે અને કહેવા જઈએ તો આપણે નહીં ખસેડીએ, તમારાથી જે કરવું એ કરી, અમારા સોસાયટીના વૃદ્ધ માણસો પણ ખૂબ મુશ્કેલીમાં મુકાય છે અને જઈ શકવા માટે પણ કેટલી વાર ઘડતા અમારી સોસાયટીની સમસ્યા છે કે રહેઠાણ એરિયામાં હોસ્પિટલ છે જે હોવી ના જોઈએ તે બનેલી છે અને એનાથી સોસાયટીના રહીશો બહુ જ હેરાન થાય છે, એટલે હવે આ જેમ બધાએ કીધું એવી રીતે પગલાં લે તો સારું એમ। દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામ ખંભાળિયામાં ભૂગર્ભ ગટરના કારણે રહીશોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે। અનેક રહેણાંક વિસ્તારોમાં ભૂગર્ભ ગટરના પાણી રોડ પર વહેતા જોવા મળે છે, તો અનેક જગ્યાએ માત્ર નામની જ ભૂગર્ભ ગટર હોવાના દ્રશ્યો સામે આવ્યા છે। વરસાદની સિઝનમાં ગટરના પાણી લોકોના ઘરોમાં ઘૂસી જાય છે તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા, તો ગટરના ઉભરાતા પાણીને લઈ તંત્રની કામગીરીની પોલ ખુલી ગઈ છે। ભૂગર્ભ ગટર યોજના જે જામ ખંભાળિયાની છે એ જાન્યુઆરીમાં એનું ઓએનડેમનું કામ પૂરું થઈ ગયું છે। એજન્સી દ્વારા 2 વર્ષનું ઓએનડેમ કરવાનું હોય છે જે જાન્યુઆરીમાં પૂર્ણ કર્યું અને ત્યાર પછી નગરપાલિકાને સોંપવાનો પ્રોસેસ અત્યારે અમે હાથ પર લીધો છે, વચ્ચે પણ એમને જાણ કરી હતી। પોરબંદર ખંભાળિયા વોર્ડ નંબર 1 ગસડાપીની દરગાહની સામે આજે મીડિયાને અમે ખંભાળિયા ભૂગર્ભ ગટર ઉભરાવવા માટેનો પ્રશ્ન માટે અમે બોલાવેલી છે, તો આનો પ્રશ્નનું નિરાકરણ આવે તાત્કાલિક ધોરણે એવું અમે માગણી કરેલી છે, પણ છતાંય અમારે એ પ્રશ્નનો નિરાકરણ થયો નથી। અત્યારે ચોમાસાનો ટાઈમ છે,
તો આમાં મચ્છર જે આ છે તે જે એ બધું ઉત્પન્ન થાય તો એની જવાબદારી કોણ લેશે? બીમાર પડશે માણસો. અમારે ત્યાં ધંધો કરવા માટે સવારમાં એટલી દુર્ગંધ આવે છે કે અમે ત્યાં બેસી નથી શકતા. મુખ્યમંત્રીના આગમન પૂર્વે કચ્છમાં લીપા પોતીનો દોર શરૂ થયો છે, જેમાં અંજારમાં વર્ષોથી પડેલા ખાડાઓમાં રાતોરાત ડામરની ચાદર ચડાવાઈ છે. ત્યારે ભુજથી અંજારના સતાપર સુધી મુખ્યમંત્રી રોડ માર્ગે જવાના સુધીના રોડ પર નવીની કામગીરી કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાની લખતર ગ્રામ પંચાયતના વીજ કનેક્શન કાપવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતની અંદર આવતી સ્ટ્રીટ લાઇટના બિલ ન ભરવામાં આવતા લખતર પીજીવીસીએલ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. લખતર ગ્રામ પંચાયતના ઘણા વર્ષોથી બાકીના બિલ ભરવા માટે અનેક વખત નોટિસ પાઠવવામાં આવી હતી, છતાં સ્ટ્રીટ લાઇટનું બિલ ભરપાઈ ન કરાતા વડી કચેરીના આદેશથી પીજીવીસીએલ દ્વારા સ્ટ્રીટ લાઇટના 5 કનેક્શન કાપવામાં આવ્યા. બનાસકાંઠા કોટડા ગામે ઉપસરપંચની ચૂંટણીને લઈને બે ઉમેદવારો ફોર્મ ભરતા એક ફોર્મ કેન્સલ કરવામાં આવ્યું. જયતીબેન ભાંડને ચૂંટણી અધિકારીએ વિજેતા જાહેર કર્યા. સભામાં વિજેતા જાહેર કરાતા સદસ્યોએ વોકઆઉટ કર્યું. વોર્ડ નંબર 2, 6, 7ના સદસ્યોએ વોકઆઉટ કર્યું. અરવલ્લીમાંથી એસઓજી પોલીસે 500 અને 100ની બનાવટી નોટો ઝડપી પાડી છે. પ્રાંતવેલ ગામ પાસેથી પોલીસે પીછો કરીને 44,000ની બનાવટી ચલણી નોટો ઝડપી પાડી છે. 500ની 60 અને 100ની 140 નોટો ઝડપી પાડી છે. પંચમહાલ પોલીસ અને ખાણ ખનીજ વિભાગ દ્વારા કાલોકના ઘુસરની ગોમા નદીમાં રેતી માફિયાઓ સામે કાર્યવાહી કરાઈ. મહત્વનું છે કે ખાણ ખનીજ વિભાગની ટીમ વહેલી સવારે સપાટો બોલાવ્યો. દરમિયાન ગેરકાયદેસર રેતી ખનન કરતા 16 ટ્રેક્ટર ઝડપી પાડી અંદાજિત 80 લાખથી વધુનો મુદ્દા માલ જપ્ત કર્યો. તો ટીમ દ્વારા અચાનક કાર્યવાહી કરાતા ખનન માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. સુરેન્દ્રનગરના લીંબડી સેવા સદનમાં આવકના દાખલા માટે લોકોની લાંબી લાઈનો જોવા મળી. આવકનો દાખલો કાઢતી વખતે લોકોમાં સોશિયલ ડિસ્ટન્સનો અભાવ જોવા મળ્યો, તેમજ લોકોને આવકનો દાખલો કાઢવામાં મુશ્કેલી પડતી હોવાનું પણ રટણ કરતા જોવા મળ્યા હતા. વલસાડ જિલ્લાના કપરાણાના કુંભઘાટ પાસે નેશનલ હાઈવે પર ભેખડ ધસી પડી. હાઈવે પર અચાનક ભેખડો ધસી પડતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. જોકે સદનસીબે દુર્ઘટના સમયે હાઈવે પર વાહનોની અવર જવર ઓછી હોવાને કારણે મોટી જાનહાનિ ટળી હતી. ઉલ્લેખનીય છે કે ચોમાસા દરમિયાન રોડની બાજુમાં ઘાટ પરથી ભેખડો ધસી પડવાના બનાવ બનતા હોય છે. ડભોઈ તાલુકાના પ્રયાગપુરા સરકારી પ્રાથમિક શાળામાં ફૂડ અલાઉન્સ પેટે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓના ફૂડમાં ચેડા કરવામાં આવ્યા. વિદ્યાર્થીઓ શાળા સંચાલક દ્વારા જે ફૂડ વિતરણમાં 2 પ્રકારના મિક્સ ચોખા મળી આવ્યા. વાલીઓએ ચોખા પોતાના ઘરે લઈને તપાસમાં પ્લાસ્ટિકના ચોખા હોવાનું સામે આવ્યું, જેને લઈને વાલીઓમાં ભારે રોષ જોવા મળ્યો. મંતવ્ય ન્યૂઝે જ્યારે પ્રાથમિક શાળાએ પહોંચ્યું ત્યારે સંચાલક તેમજ શાળાના શિક્ષકો દ્વારા તમામ વાલીઓના ચોખા પરત લેવાની ફરજ પડી હતી. ત્યારબાદ સંચાલક પોતાની ભૂલ સમજાઈ જતા તમામ વાલીઓ અને વિદ્યાર્થીઓના ચોખા પરત લીધા હતા. પરંતુ સવાલ એ વાતનો ઊભો થાય છે કે જો વાલીઓએ આ પ્લાસ્ટિકના ચોખા ન જોયા હોત તો કેટલાય બાળકોના પેટમાં આવા પ્લાસ્ટિકના ચોખા જવાથી અનેક રોગ તેમજ ફૂડ પોઈઝનિંગ તેમજ અન્ય બીમારી થઈ હોત. રાજ્યમાં ગત વર્ષની તુલનાએ ઓછો વરસાદ હોવા છતાં ખરીફ પાકનું વાવેતર વધ્યું છે. ખરીફ પાકમાં વાવેતર વિસ્તાર
39 લાખ હેક્ટર વધ્યો છે. હાલ રાજ્યમાં 70.67 લાખ હેક્ટરમાં ખરીફ પાકની વાવણી કરાઈ રહી છે, જે ગત વર્ષે આ સમયે 70.28 લાખ હેક્ટરમાં વાવણી થઈ હતી. રાજ્યમાં કઠોળ અને ડાંગરના પાકના વાવેતરમાં વૃદ્ધિ થઈ છે, જ્યારે તેલીબિયાના વાવેતરમાં ઘટાડો થયો છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે તેલીબિયામાં વાવેતર વિસ્તાર 1 લાખ હેક્ટર ઘટ્યો છે, જ્યારે કપાસમાં વાવેતર વિસ્તાર લગભગ સમાન છે. ચોટીલાના આણંદપુર ગામથી 6 માસનું ભ્રૂણ મળી આવતા લોકો જોવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ખોજાખાનાવાડી શેરીના ઉકરડામાંથી પ્લાસ્ટિકની થેલીમાંથી ભ્રૂણ મળી આવતા સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી હતી. નાની મોલડી પોલીસને જાણ કરતા ચોટીલા 108 દ્વારા ચોટીલા રેફરલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યારે આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અમરેલી જિલ્લાના થોરડી ગામની મહિલા સાથે સ્થાનિક નેતાએ દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ છે. ભાજપના આગેવાન અને તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય પ્રફુલ્લ વેકરિયા નામના શખ્સે મહિલા પર દુષ્કર્મ આચર્યાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. વાવાઝોડામાં સહાય આપવાના બહાને મહિલા પર દુષ્કર્મ આચર્યાનો શખ્સ પર આરોપ કરવામાં આવ્યો છે. આ મામલે મહિલાએ સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે. સુરેન્દ્રનગરના ધાંગધ્રા શહેરના મધ્યમાં આવેલી ખેતી બેંક અને મનસ્વીએ જોહુકમી વહીવટ સાથે અઠવાડિયામાં માત્ર 1 જ દિવસ ખુલે છે, જેના કારણે ખેડૂતો હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તેથી ખેડૂતો રોષે ભરાયા હતા. ઉલ્લેખનીય છે કે ખેડૂતોને પાક વીમો લેવા માટે 3 થી 4 દિવસ ધક્કા ખાવા પડે છે, જેના કારણે ખેડૂતો દ્વારા પાલિકાના વોર્ડ નંબર 8ના સુધરાઈ સભ્ય અજીતસિંહ ઝાલાને રજૂઆત કરવામાં આવી અને તેમના દ્વારા બેંક ઉપર રૂબરૂ જઈને કર્મચારીઓનો ઉધડો લેવાયો. સ્ટાફ એકદમ ઓછો છે, મારી પાસે 3 શાખાનો ચાર્જ હોવાથી આ પ્રમાણે 1 દિવસ રાખવો પડે છે દાખલા માટે. એટલે તમે છેલ્લા 20 દિવસથી ખેતી બેંક વિકાસમાં અહીંયા ધક્કા ખાવી બરોબર. જગ્યા એક તો નાની છે, સોમવારે 1 દિવસ ખુલે અઠવાડિયામાં, અને બધી બેંકમાં આ દાખલા માગે છે, અને 20 દિવસથી હેરાન થાવી અને ફિક્સ સમય હોય છે બરોબર આનો, અને જગ્યા પણ નાની હોવાથી અહીંયા 20-25 ખેડૂત રોજ આવે છે દર શનિવારે સોમવારે, તેમ છતાંય અહીંયા કંઈ છે નહીં. એક જ અધિકારી બનાસકાંઠાના કાંકરેજમાં ખીમણા ગામે જુગાર રમતા 6 શકુનીઓને પોલીસે ઝડપી પાડ્યા છે, જેમાં લીમડા નીચે હાર જીતનો જુગાર રમતા 6 જુગારિયાઓ પાસે રોકડ રકમ 10,850 સાથે પકડી પાડવામાં આવ્યા છે. પોલીસે જુગારીઓ પાસે સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોકે પોલીસની રેડથી શ્રાવણીઓ જુગાર રમતા જુગારીઓમાં ફફડાટ ફેલાયો છે. સમગ્ર ગુજરાતના તમામ મહત્વના સમાચારો સાથે ગુજરાત રાઉન્ડઅપમાં હાલ બસ આટલું. દેશ અને દુનિયાના વધુ સમાચારો માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ અને અમારી વેબસાઇટ લોગ ઇન કરવાનું ચૂકશો નહીં, મંતવ્ય ન્યૂઝ .com. નમસ્કાર.